जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज बिहारी। Yes, Prabhu, screen share done. Hare Krishna, Prabhu. Screen visible છે ને? હા પ્રભુ. હા જી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. नारायणं नमस्कृत्यं નારાયણં નમસ્કૃત્યં नरं चैव नरोत्तमं નરં ચૈવ નરોત્તમં देवीं सरस्वतीं व्यासं દેવીં સરસ્વતીં વ્યાસં ततो जयमुदीरये તતો જયમુદીરયે. नष्टप्रायेषु अभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत भगवती उत्तम श्लोके भगवते શ્લોકે भक्तिर्भवती नैष्ठिकी भक्तिर्भवति नैष्ठिकी. આપણે આજે રોજ ભાગવતમનું શ્રવણ કીર્તન ચર્ચા ચિંતન કરીએ છીએ તો આપણા અંદરથી અને આપણા જીવનમાંથી બધી જ ઇનઓસ્પિશિયસનેસ અભદ્રેશુ એટલે અશુભતા નો નાશ થાય છે. નષ્ટ પ્રાયશુ અભદ્રેશુ. રોજ આ શ્લોક આપણે કેમ બોલીએ છીએ કે આપણને એનું મહાત્મ્ય પહેલા બોલી લઈએ છીએ. નિત્યમ ભાગવત સેવાયા. રોજ હંમેશા ભાગવતનું સેવન કરવાનું છે. ભગવતી ઉત્તમ શ્લોકે એટલે ભગવાનનું નામ એક ઉત્તમ શ્લોક છે. એમને યાદ કરવાથી ભક્તિર્ભવતી નૈષ્ઠિકી એટલે આ જે ભક્તિ જે છે આપણા જીવનમાં નૈષ્ઠિક રીતે ઉત્પન્ન થાય. એ સાથે આપણે શરૂઆત કરીશું. આજના શ્લોકમાં 3 લાઈન છે એટલે જનરલી આપણે 4 ભાગ પડતા હોઈએ ને A B C D. હવે E F પણ છે આમાં એટલે somewhat different. અને આપણે બધાને જે શ્લોક પ્રભુજીઓ અને માતાજીઓને પણ કહીએ છીએ કે તમે લ્યો, એનું કારણ એ છે કે એનું જે આપણે રેસાઇટેશન કરીએ છીએ એ રેસાઇટેશન અત્યંત શુભકારી છે. એનું જે આપણે શ્લોક બોલીએ છીએ ભલે તમને ઇનિશિયલી થોડી તકલીફ પડે પણ આપણે જરૂર પ્રયત્ન કરવો જોઈએ. આ ભાગવતમના એક એક શબ્દો જે છે એકદમ જેને કહેવાય ને પાવરફુલ, અત્યંત શક્તિશાળી. આપણે શરૂઆત કરીએ. એસબી શ્રીમદ ભાગવતમ પહેલો ખંડ પહેલો અધ્યાય 11મો શ્લોક. ભૂરીણી ભૂરી કર્માણી શ્રોતવ્યાની વિભાગશઃ અતો સાધો અત્ર યત સંસારમ તમ મૃદ્યુત્ય મનીષયા ભૂઈ ભદ્રાય ભૂતાનામ
ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति। येनात्मा सुप्रसीदति। व्रीणि भूरि कर्माणि भूरीणि भूरि कर्माणि कर्माणि श्रोतव्यानि विभागशः। श्रोतव्यानि विभागशः। अतः साधोऽत्र यत्सारम् अधः साधोऽत्र यत्सारम् संवृद्धृत्य मनीषया समुद्धृतमनीषया भद्राय भूतानां ब्रूहि भूतानां येनात्मा सुप्रसीदति। येनात्मा सुप्रसीदति। व्रीणि भूरि कर्माणि व्रीणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः। श्रोतव्यानि विभागशः। अतः साधोऽत्र यत्सारम् साधोऽत्र यत्सारम् संवृद्धृत्य मनीषया समुद्धृतमनीषया ब्रूहि भद्राय भूतानां ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति। येनात्मा सुप्रसीदति। प्रभु जी भूरीणि भूरि कर्माणि कर्माणि श्रोतव्यानि विभागशः श्रोतव्यानि विभागशः। अतः साधोऽत्र यत्सारम् सारम् समुद्धृत्य मनीषया ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति। भूरीणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः श्रोतव्यानि अतः साधोऽत्र यत्सारम् सारम् समुद्धृत्य मनीषया ब्रूहि भद्राय भूतानां ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति। येनात्मा सुप्रसीदति। यस जिग्नेश प्रभु। भूरीणि भूरि कर्माणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः श्रोतव्यानि विभागशः अतः साधोऽत्र यत्सारम् साधोत्तरम् समुद्रदुत्य मनीषया ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति। बोलो शोभा माता जी। भूरीणि भूरि कर्माणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः श्रोतव्यानि विभागशः
અતઃ સાધોત્ર યત્સારમ યત્સારમ સમુદ્ધૃત્ય મનીષયા હે ભદ્રાય ભૂતાનામ યેનાત્મા સુપ્રસિદ્ધ Next, માતાજી. त्रीणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः साधो अत्र यत्सारम् समुद्धृत्य मनीषया ब्रूहि भद्राय भूतानां येन आत्मासु प्रसीदति त्रीणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः अतः साधोत्र यत्सारम् समुद्धृत्य मनीषया ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति प्रभुजी हूँ बोलू के ના ના બોલો માતાજી. भूरिणि भूरि कर्माणि श्रोतव्यानि विभागशः अतः साधोत्र यत्सारम् समुद्धृत्य मनीषया ब्रूहि भद्राय भूतानां येनात्मा सुप्रसीदति હરે કૃષ્ણ. So સુપ્રસિદ્ધતિ, પ્રસન્ન કરાવે, કૃષ્ણપણે તુષ્ટ કરાવે. અનુવાદ પહેલા શબ્દાર્થ સ્પેલિંગ્સ અનેક પ્રકારના પૂરી અનેકવિધ કર્માણી કર્તવ્યો શ્રોતવ્યાની શીખવાના વિભાગશ વિષય વસ્તુના વિભાગથી અતઃ તેથી સાધો હે મુનિવર અત્ર અહીં જે કાંઈ તારમ સાર સમુદ્રત્ય તારવણી કરીને અનિશયા આપના મતે ઉત્તમ બ્રૂહી કૃપા કરી કહો ભદ્રાય ના કલ્યાણ માટે ભૂતાનામ જીવાત્માઓ યેન જેના વડે આત્મા સુપ્રસિદ્ધતિ સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે. અનુવાદ
શાસ્ત્રો અનેક પ્રકારના છે અને તે સર્વમાં અનેકવિધ કર્તવ્યોની ભલામણ કરવામાં આવી છે, જે તેમના વિવિધ વિભાગોના ઘણા વર્ષોના અધ્યયન પછી જ શીખી શકાય છે. તેથી હે મુનિવર, કૃપા કરીને આ સર્વ શાસ્ત્રોનો સાર તારવીને સર્વ જીવાત્માઓના કલ્યાણ માટે તે સમજાવો કે જેથી આવા ઉપદેશથી તેમના હૃદયો પૂર્ણપણે સંતુષ્ટ થાય. આવાત બાય હિઝ His ડિવાઇન divine grace. શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. જય. પ્રભુ. આત્માને ભૌતિક પદાર્થ તથા ભૌતિક તત્વોથી વિભિન્ન ગણવામાં આવે છે. તે બંધારણીય રીતે આધ્યાત્મિક છે અને તેથી ગમે તેટલા ભૌતિક આયોજનથી તે સંતોષ પામતો નથી. સર્વ શાસ્ત્રો તથા આધ્યાત્મિક આદેશોએ આ આત્માના સંતોષ માટે છે. વિવિધ પ્રકારના અનેક માર્ગો છે જે ભિન્ન ભિન્ન સમયે તથા સ્થળે રહેલા જુદા જુદા પ્રકારના જીવો માટે સૂચવવામાં આવેલા છે. પરિણામે શાસ્ત્રોની સંખ્યા અગણિત છે. આ વિવિધ શાસ્ત્રોમાં વિવિધ પદ્ધતિઓની અને મુકરર કરેલા કર્તવ્યોની ભલામણ કરવામાં આવી છે. આ કળિયુગમાં સામાન્ય લોકોની પતિત દશાને ધ્યાનમાં લેતા નૈમિષારણ્યના ઋષિમુનિઓએ અનુરોધ કર્યો કે શ્રી સૂત ગોસ્વામી આવા સર્વ શાસ્ત્રોના સારને વર્ણવે, કારણ કે આ યુગના પતિત આત્માઓ માટે વર્ણાશ્રમ વ્યવસ્થાના આ વિવિધ શાસ્ત્રોના બધા ઉપદેશોને સમજવાનું અને આચરવાનું શક્ય નથી. મનુષ્યને આધ્યાત્મિક સ્તર સુધી ઉન્નત કરવા માટે વર્ણ અને આશ્રમની સંસ્થાને સર્વોત્તમ વ્યવસ્થા તરીકે ગણવામાં આવતી હતી. પરંતુ કલિયુગને લીધે આ વ્યવસ્થાઓના નિયમો તથા નિયંત્રણોને અમલમાં મૂકવાનું શક્ય નથી. તેમજ સામાન્ય જનસમુદાયને માટે નથી એ શક્ય કે તેમના પરિવાર સાથેના સંબંધો પૂર્ણપણે કાપી નાખે, જેની વર્ણાશ્રમ વ્યવસ્થા ભલામણ કરે છે. આખું વાતાવરણ વિરુદ્ધ વલણથી વ્યાપ્ત છે અને આનો વિચાર કરતા કોઈ જોઈ શકે છે કે આ યુગમાં સામાન્ય જન માટે આધ્યાત્મિક મુક્તિ મેળવવી એ અત્યંત કઠિન છે. ઋષિઓએ આ બાબત શ્રી સૂત ગોસ્વામી આગળ શા માટે રજૂ કરી તેનું કારણ આગળના શ્લોકોમાં સમજાવ્યું છે. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. હરે કૃષ્ણ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા કે પ્રભુપાદ જે છે આપણને આ શ્લોકમાં ઘણું બધું પોઈન્ટ્સ આપણને જણાવવાના છે. જસ્ટ એના આગળના શ્લોક સાથે આપણે થોડું કનેક્ટ કરી લઈએ. આગળના શ્લોકમાં કળિયુગના લોકો એટલે આપણા બધાની વ્યાખ્યા કરેલી છે કે કળિયુગના લોકો છે કેવા છે. મંદાસુ મંદ મતયો મંદ ભાગ્યા યુપદ્દુતા. આપણને થોડુંક હાર્ડ લાગે સ્વીકારવું, સમજવું અને ખરેખર જેને કહેવાય કે કન્વિન્સ થવું થોડુંક હાર્ડ લાગે કે શું કામ આપણને મંદ કીધા છે, શું કામ આપણને મંદ મતયો કીધા છે. મંદ એટલે આળસુ. હું તો આળસુ નથી, હું તો ફટાફટ કામ કરું છું, હું તો જેને કહેવાય કે વહેલા ઉઠી જાઉં છું, હું મારું કામ જે છે એનું પ્લાનિંગ કરું છું. મને કેમ આળસુ કીધો છે? રાઈટ. મંદ મતયો મને કેમ મિસગાઈડેડ કીધો છે, ગેરમાર્ગે દોરવાયેલો. હું તો બરાબર, મને ખબર છે મારે શું કરવાનું છે, ક્યાં જવાનું છે, મારું શું કામ છે, શું જવાબદારીઓ છે, મારે જીવનમાં શું શું આનંદ કરવાનો છે, મને બધી ખબર છે. મને કેમ મંદ મતયો કીધો? મંદ ભાગ્યા કમનસીબ. નો આઈ એમ નોટ અનફોર્ચ્યુનેટ. મારી પાસે શું નથી અત્યારે જે પહેલાના લોકો પાસે નતું એ તો જંગલમાં જઈને રહેતા હતા. એમને તાળ તાપ ગરમી વરસાદ બધું સહન કરવું પડતું હતું. મારી પાસે તો સરસ મજાનું ઘર છે, એમાં સરસ મજાની ઇલેક્ટ્રિસિટી છે, તો બધી જ ફેસિલિટી છે, ખાવા પીવા રહેવા જમવાની બધી જ વ્યવસ્થા છે. તોય મને શું કામ મંદ ભાગ્યા કીધો? અને યુપદ્દુતા કેમ મને વ્યગ્ર? ના હું તો કુલ એન કામ છું. હું બેસીને 3 કલાક સુધી ક્રિકેટની ગેમ જોઈ શકું છું, મને કોઈ વ્યગ્રતા નથી. સો આવી રીતે અથવા તો મૂવી જોઈ શકું છું. તો આપણને એમ લાગે કે આ જે ડેફિનેશન છે, વ્યાખ્યા છે, એ કદાચ બીજા કોઈ લોકો માટે કરી છે, આપણા માટે નથી કરી. પણ ના, બહુ જ અને જો આપણે વ્યવસ્થિત રીતે સમજીએ તો ઋષિ મુનિઓ જે છે એમને કંઈ આપણને ટોણો નહોતો મારવો. અને આપણને મતલબ કે કળિયુગના લોકો માટે એમને કંઈ દ્વેષ ભાવ નથી. એમને
સ્વાભાવિક પ્રેમ છે, સ્વાભાવિક પ્રેમ. જેવી રીતે માતા પિતાને પોતાના બાળકો પ્રત્યે પ્રેમ હોય, ભલે બાળક ગમે તેટલું જેને કહેવાય કે એને મંદ બુદ્ધિનું હોય અથવા શારીરિક રીતે અપંગ હોય. ઉલટું એવું હોય ને કે બાળક જો મંદ બુદ્ધિનું કે શારીરિક રીતે અપંગ હોય તો મા બાપને એની ઉપર વધારે પ્રેમ હોય. તમે જોજો કે 2 બાળક હોય, એમાં એક બાળક જો કાંઈ નબળું હોય કોઈ પણ રીતે, તો મા બાપ એનું વધારે એટેન્શન પૂર્વક ધ્યાન રાખશે, એની નાની નાની જરૂરિયાતોનું જેને કહેવાય કે સરળતાપૂર્વક પૂરી થઈ જાય એનો પ્રયત્ન કરશે, એના ભવિષ્યનું પ્લાનિંગ મા બાપ કરશે. તો ઋષિ મુનિઓ જે છે નૈમિષારણ્યના ખૂબ દયાળુ છે. એમને કેટલી દયા છે કે એમને જ્યારે સૂત ગોસ્વામી મહારાજ આવે છે કે જે જ્ઞાનના સાગર છે અને પોતાના ગુરુ પાસેથી અદ્ભુત જ્ઞાન ગ્રહણ કરેલું છે અને બધા જ શાસ્ત્રોમાં પારંગત છે, એ આવે છે ત્યારે, અને ત્રિકાળ જેને કહેવાય કે જ્ઞાની હોય એવા વ્યક્તિ આવે છે ત્યારે પોતાના વિશે કશું નથી પૂછતા, કાંઈ માંગ્યું નથી. ખૂબ આદર આપીને પૂછ્યું છે કે પ્રભુ, જે પેલા લોકો જેમને ખૂબ મંદ ભાગ્યા, મંદ મતય, અલ્પ આયુષ્ય, આ બધા કહી શકાય, એમના માટે કંઈક કયો. કેટલી દયા છે. તમે જુઓ, ભગવાનના ભક્તોનો આ એક સ્વાભાવિક ગુણ છે કે બીજા પ્રત્યે દયા હોવી, બીજાનું વિચારવું. રાઈટ. આજના જમાનામાં તો એવું છે કે ફર્સ્ટ આપણે આપણું વિચારો, પછી બીજાનું વિચારો. પણ ઋષિ મુનિઓ જે છે કેટલા એડવાન્સ છે. એટલે માણસ જેમ જેમ સ્પિરિચ્યુઅલી એડવાન્સ થતો જાય એની પ્રગતિની આ નિશાની છે કે એની દયા, એની કરુણા, એનું બીજા માટે વિચારવાની ક્ષમતા એ વધતી જાય છે ધીરે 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 ધીરે. દેટ ઇઝ ધ સાઇન ઓફ એડવાન્સમેન્ટ. ઇવન આપણે ભૌતિક જગતમાં પણ જો વ્યક્તિ ઓછો સેલ્ફિશ હોય અને બીજાનું માટે વિચારતો હોય તો હંમેશા એની જેને કહેવાય કે સરાહના કરવામાં આવે છે. રાઈટ. કે પોતાના જીવનનું બલિદાન કરીને બીજાના માટે કંઈક કરે છે. તો આ ઋષિ મુનિઓ તો છે એ હજારો વર્ષ પછી આવવા વાળા આપણા બધા માટે, જેને કહેવાય કે પેઢીઓ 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 પછીની પેઢીઓ માટે પણ એ વિચાર કરે છે. અને આપણે જયારે આ શાસ્ત્ર વાંચીએ તો આપણને એમાંથી આ બધું જ્ઞાન મળે છે. હવે અહીંયા પ્રભુજી અવાજ બરાબર છે ને બધાને? અતુલા માતાજીનો મેસેજ છે, અવાજ ધીમો આવે છે. બરાબર છે. ના બરાબર છે. ઓકે માતાજી. હા માતાજી, તમારું નેટવર્ક નો ઇશ્યુ હશે, જરા ચેક કરી લો. યુ કેન ચેક. યસ. તો અહીંયા આગળ ઋષિ મુનિઓ જે છે એ આગળ એ પ્રશ્નને થોડો ઇલાબોરેટ કરે છે, એટલે કે એને એક્સપાન્ડ કરે છે કે શાસ્ત્રો અનેક પ્રકારના છે અને એમાં અનેકવિધ કર્તવ્યોની ભલામણ કરવામાં આવી છે. અનેક શાસ્ત્રો છે, અનેક. નાના શાસ્ત્ર વિચાર અનેક જે આવે છે કે અનેક પ્રકારના શાસ્ત્રો છે. સડક ગોસ્વામી અષ્ટકમાં પણ આવે છે. નિપુણો, સદ્ધર્મ સંસ્થાપકો, નાના શાસ્ત્ર વિચાર અનેક નિપુણો, સદ્ધર્મ સંસ્થાપકો. એટલે આચાર્ય જે હોય, જે ભગવાનના જેને કહેવાય કે શક્તિશાળી, શક્ત્યાવેશ અવતાર જેને કહી શકાય, એવા જયારે ભક્તો હોય તો એ ભક્તોમાં એક વિશેષ શક્તિ આપેલી હોય. નાના શાસ્ત્ર વિચાર અનેકો, સદ્ધર્મ સંસ્થાપકો. અનેક પ્રકારના શાસ્ત્રોનું અધ્યયન કરી શકે જે આપણે ન કરી શકીએ. દેટ સ્પીડ, દેટ એબ્સોર્પ્શન, એ બધું આપણી પાસે ન હોય. રાઈટ. અને કાં તો પછી સતયુગમાં કે ત્રેતામાં કે દ્વાપરમાં જન્મ્યો હોય, હજારો વર્ષનું આયુષ્ય હોય, તો ભલે શાંતિથી સ્ટડી કરે જાય. કેટલા બધા શાસ્ત્રો છે, અઢળક શાસ્ત્રો છે. બરાબર. 4 વેદો, 18 મુખ્ય પુરાણ, 18 ઉપપુરાણ, 108 ઉપનિષદો, શું નથી. રાઈટ. અને દરેકમાં કંઈક અલગ અલગ લખેલું છે. કોઈ વ્યક્તિ કહે કે ભાઈ હું આ વાંચું છું તો એમાં તો લખ્યું છે આ શ્રેયકર છે, પેલું વાંચું છું તો એમાં લખ્યું છે પેલું શ્રેયકર છે. રાઈટ. તો ઋષિ મુનિઓ જે છે બહુ જ સરસ રીતે કહે છે કે બહુ બધા શાસ્ત્રો છે, એના ઘણા બધા વિભાગોના ઘણા વર્ષોના અધ્યયન પછી જ શીખી શકાય છે. રાઈટ. એક નાનું આપણે સમજો સ્પેશિયલાઇઝેશન કરવું હોય કોઈ પણ એની આપણી ભૌતિક જે આપણી મટીરિયલ ડિગ્રીઝ છે એમાં, ધેન ઓલ્સો ઇટ ટેક્સ લોટ ઓફ એફર્ટ એન્ડ ટાઈમ. તો આ તો શાસ્ત્ર છે, ફિલોસોફી છે. રાઈટ. એમાં તો ટાઈમ લાગે. મુનિવર, જો અહીંયા બ્રુહી શબ્દ જે છે, બ્રુહી શબ્દનો આમ લિટરલ મિનિંગ કાઢો ને તમે, સંસ્કૃતનો મિનિંગ, તો એનું નામ થાય બોલ અથવા બોલો. રાઈટ. એ નામ થાય. પ્રભુપાદના શબ્દાર્થ આપણે કેમ રોજ વાંચીએ છીએ? શું કામ આપણે રિપીટ કરીએ છીએ? કૃપા કરીને કહો. તમે વિચારો, એનો આખો ટોન, એનો કહેવાનો ભાવ એ અંદર આવે છે. નહીં તો સીધું પ્રભુપાદ લખી શક્યા હોત બોલો, બ્રુહી એટલે બોલો. નહીં, કૃપા કરીને કહો. પરિપ્રશ્નેન સેવયા. સેવા એટલે સેવા આપણે ફિઝિકલી કરીએ, સેવા એટલે જયારે આપણે પ્રશ્ન પૂછીએ તો એમાં પણ સેવાનો ભાવ દેખાય. એટલે આજકાલ તો કેવું છે, રિસ્પેક્ટ આપવાનું આખું કલ્ચર
જે છે સમાપ્ત થઈ ગયું છે. બાળકો પોતાના માતા પિતાને, બાળકો પોતાના સ્કૂલમાં પોતાના ટીચર્સને, there is hardly any respect because ultimately the language has changed કે ભાઈ યુ આવી ગયો. યુ એટલે મોટાને પણ યુ, નાનાને પણ યુ, સરખાને પણ યુ. પણ જ્યાં સુધી આપણી ભાષા હોય ત્યાં સુધી તું, તમે, આપ, આ બધા શબ્દો આવે, રાઈટ. અને ખરેખર માન હતું શિક્ષકોનું. ઇવન આજની તારીખે જે મોટેરા હોય સ્કૂલમાં કે પોતાના ટીચરને જોવે તો સીધા પગે લાગે. એટલે there is a respect, એ કલ્ચર જે છે અહીંયા આગળ પ્રતિબિંબિત થાય છે કે માન આપવું. એવું નહીં કે ખાલી મોટાને કે ગુરુને, એકબીજાને પણ માન આપવું, રાઈટ. આજે તમે પ્રભુપાદે જે કલ્ચર આપણને આપ્યું છે કે પ્રભુ કહે છે. પ્રભુ એટલે આમ ઇંગ્લિશ મિનિંગ શું થાય? માસ્ટર, માલિક છો તમે, અને દાસોસ્મી કે હું દાસ છું, રાઈટ. એ કલ્ચર આપ્યું છે. માતાજી કહે છે, રાઈટ. મધર ને બાળક, વોટ કે ટાઈપનો રિસ્પેક્ટનો સંબંધ હોય, એ વિનિમય હોય, આદરનો, એવો વિનિમય, રાઈટ. તો અહીંયા આગળ કૃપા કરીને કહું, બ્રુહી, રાઈટ. અને ભદ્રાય, કલ્યાણ માટે, બરાબર, બધા જીવોના કલ્યાણ માટે. અને કલ્યાણ એટલે કેવું પાછું? એમનું હૃદય સંતુષ્ટ થાય. તમે ગમે તેટલું જ્ઞાન લઈ લો પણ સંતુષ્ટિ થવી બહુ જ અઘરી છે. ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ કે સંતોષ થાય. સંતોષ ક્યારે થાય એ પણ આપણને અહીંયા આગળ સરસ રીતે જણાવે છે પ્રભુપાદ. આખા બધા જ વેદો, પુરાણો, ઉપનિષદો બધાનું સર્જન કર્યા પછી પણ વ્યાસદેવ પોતે ભગવાનના અવતાર, એમને સંતોષ નથી થયો. તમે વિચારો કેટલા બધા કાંડ જે કહેવાય, કર્મકાંડ, જ્ઞાનકાંડ, અષ્ટાંગ યોગનું બી જે સાહિત્ય છે, બધાનું સર્જન કરી દીધા પછી પણ સ્ટીલ હી વોઝ નોટ સેટિસ્ફાઈડ. અંદરથી જે છે કે કંઈક અપૂર્ણતા છે અને એવું લાગે છે એમને. એટલા માટે ઋષિમુનિઓ જે છે એ બહુ જ વિચક્ષણ છે. અને આવો જ્યારે સમુદાય હોય ત્યારે જે બોલવા વાળા હોય, જે જ્ઞાન આપવા વાળા હોય, સૂત ગોસ્વામી મહારાજ, એમને પણ સ્વાભાવિક રીતે આનંદ થાય. કારણ કે એમનો તો સ્વભાવ જ છે. સ્વભાવ જે ભગવાનના ભક્તો હોય છે એમનો સ્વભાવ શું હોય છે કે એવું કંઈક કરવું, એવું કંઈક કહું કે જેથી કરીને બીજાનું ભલું થાય. આ ભૌતિક જગતમાં બહુ દુઃખી થાય છે. ભલે લોકોને એવું લાગતું હોય કે હું તો બહુ મજામાં છું, ખાવા પીવાની બધી જ મારી કોઈ જ વ્યવસ્થાઓ બધી પરફેક્ટ ચાલે છે, કંઈક રોગ હોય તો એની દવાઓ પણ પરફેક્ટ ચાલે છે, અને લાઈફ ઇઝ વેરી પીસફુલ અને કમ્ફર્ટેબલ અને એન્જોયેબલ. પણ અંદર ખાને જે ખરેખર જેને આત્મસાત જ્ઞાન થયું છે, જે ખરેખર ભગવદ્ ગીતા અને ભાગવતમનું પીપાસુ હોય, એ વ્યક્તિને ખબર હોય કે અહીંયા આગળ સાચું સુખ, સાચું કમ્ફર્ટ, આનંદ થવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. કારણ કે ભગવાન પોતે કહે છે દુઃખાલયમ અશાશ્વતમ, રાઈટ. સો that is very very important and critical કે વી અન્ડરસ્ટેન્ડ કે અહીંયા આગળ જે છે એ સુખ નથી અને શાશ્વતતા પણ નથી. કન્ટિન્યુઅસ ચેન્જ છે, રાઈટ. આપણે પણ અહીંયા આગળ ગમે તેટલું આપણું પોઝિશન હોય, આપણી પ્રોપર્ટી હોય, ઇટ હેઝ ટુ બી લોસ્ટ. સો આપણને ક્યારે આનંદ ને શાશ્વતતા મળશે એ પૂછી રહ્યા છે અહીંયા આગળ. બીજું કે અનેક પ્રકારના શાસ્ત્રો, એટલે તમે વાંચો તો શાસ્ત્રોમાં દાખલા તરીકે કર્મકાંડના જે શાસ્ત્રો છે એમાં બહુ ક્લિયરલી લખ્યું હોય કે તમે આ પ્રકારનો યજ્ઞ કરો તો આ ફળ મળે, આ પ્રકારનું દાન કરો તો આ ફળ મળે, આવું તપ કરો તો એનું આ ફળ મળે. દરેક વસ્તુની ભલામણ કરવામાં આવી છે. અને એવી રીતે ભલામણ કરવામાં આવી છે કે તમે વાંચો, એ શબ્દ તમે સાંભળો અથવા વાંચો, તમને તરત જ એમ થાય કે ભાઈ આમાં ક્લિયરલી લખ્યું છે આ કરવું જોઈએ, એટલે મારે કરવું જ જોઈએ, રાઈટ. દરેક શાસ્ત્રમાં જ્ઞાનકાંડ વાંચો તો જ્ઞાનમાં આ જ્ઞાન લેવું જોઈએ, પેલું લેવું જોઈએ, પેલું લેવું જોઈએ, આ સમજવું જોઈએ, ઉતારવું જોઈએ. પણ એ બધું જે છે એ કોન્શિયસનેસ જે અલગ અલગ હોય, ચેતનાના લેવલ પ્રમાણે શાસ્ત્રો વ્યાસ મુનિએ આપણને આપ્યા. મહામુનિ કૃતે કે કોઈ વ્યક્તિ જે છે કે એની ભાવના, એની સમજ જે છે એ કર્મકાંડ સુધી જ હોય કે મારે અહીંયા આગળ મજા કરવી છે. એને એનાથી બિયોન્ડ જે છે એ સમજવું કે સ્વીકારવું બહુ અઘરું થઈ જાય. જે ઇનિશિયલ સ્ટેપમાં હોય આધ્યાત્મિકતાના, જે નવા પ્રવેશ કર્યા હોય, અને આપણે બધાએ કોઈએ ગર્વ લેવા જેવી વાત નથી, આપણે બધાએ કોઈને કોઈ લેવલ પર એ ટાઈપની માનસિકતા હોય તો એના માટે પણ શાસ્ત્રો આપ્યા છે, રાઈટ. જેવી રીતે આપણે 18 દિવસમાં વાત કરીએ છીએ કે માંસાહારી હોય તો એના માટે પણ શાસ્ત્રોમાં લખેલું છે કે ભાઈ અમુક લોકો તો રહી જ નહીં શકે, તો કેવી રીતે? તો કે અમાવસ્યાની રાતે નિર્જન જંગલમાં જવાનું, પશુને લઈને ત્યાં આગળ એનું મંત્ર બોલવાનું કાલીની સામે, અને એમ પણ મંત્રમાં આવે કે આજે હું એનો વધ કરું છું, ભવિષ્યમાં એ મારો વધ કરશે,
અને પછી એનો વધ કરી શકે અને કાલીને અર્પણ કરીને લે. પણ કારણ કે હોલ માસ જેટલા પણ લોકો છે, સમજો અબજો લોકો છે આ પૃથ્વી પર, બધાની માનસિકતાની જે વિકાસની જે પ્રક્રિયા હોય એ એક સરખી ના હોય. કોઈ એક લેવલ પર હોય, કોઈક હાયર લેવલ પર હોય, કોઈક એનાથી હાયર લેવલ પર હોય. એટલે અમુક લોકોને ઇમિડિયેટલી જેને કહેવાય કે હાયર લેવલ પર લઈ આવવા શક્ય નથી. એટલે ભગવાને પણ ભગવદ્ ગીતામાં કીધું છે ને કે જે ઇતર જન હોય એને તમારે ઇમિડિયેટલી ડાયવર્ટ કરવાની જરૂર નથી. એમને એમના કામમાં જેને કહેવાય ફોકસલી અને અનસેલ્ફિશલી કર્યા કરે, દેટ્સ ઓલ રાઈટ, લેટ ધેમ ડુ, રાઈટ. એવી રીતે જે આ લોકો છે કે જે સમજી નથી શકતા કે ભાઈ મારે અહીંયા આગળ પરમેનન્ટ સુખ નથી, અહીંયા શાશ્વતતા નથી, અહીંયા શાશ્વત આનંદ નથી, તો એમના માટે સ્પેશિયલ કર્મકાંડ આપેલું છે કે ભાઈ તમે આ કરો તો આ મળશે, પેલું કરો તો પેલું મળશે. પણ એ જે આપવા વાળા છે એ દેવી દેવતાઓ છે. એ દેવી દેવતાઓની પણ ટર્મ છે, એટલે એમની પણ ટર્મ પૂરું થાય અને તમારું પણ જે તમને વરદાન મળેલું હોય કે જે કંઈ પણ બ્લેસિંગ્સ હોય એ પણ ત્યારે પૂરું થઈ જાય. એટલે ઇટ ઇઝ વેરી શોર્ટ, ટેમ્પરરી જેને કહી શકાય. તો આવા બધા શાસ્ત્રોમાં આ બધું આપેલું છે. એટલે સ્વાભાવિક રીતે કોઈ કાંઈ પણ વાંચે તો એમ થાય કે ભાઈ આ લખ્યું છે ને આ બરાબર છે. ઘણા બધા લોકો આપણને કહેતા હોય છે કે લાઈક શિવ પુરાણમાં લખ્યું છે શિવજી ભગવાન છે, દેવી પુરાણમાં લખ્યું છે માતાજી જે છે સર્વોચ્ચ છે, અને તમે બધા ઇસ્કોનમાં આવો તો તમે બધા એમ કહો કે કૃષ્ણ ભગવાન છે. તો આ બધું શું છે એમ. એટલે યસ, જેની જે પ્રકારની જેને કહેવાય ક્રમિક વિકાસનો તબક્કો છે એ પ્રકારનું સાહિત્ય ત્યાં આપવામાં આવ્યું છે કે લેટ હિમ ડુ ધેટ ફોર સમ ટાઈમ, કન્સિસ્ટન્ટલી, ડેડિકેટેડલી, હી વિલ ડેફિનેટલી ઇવોલ્વ. બરાબર, થોડોક ટાઈમ થશે, એનો ચોક્કસ વિકાસ થશે. એને એ સ્ટેજ પર એ જેટલું સમજી શકે એટલું જ આપવું, રાઈટ. એક ભાઈ અમારા જે એક ભક્ત મિત્ર છે તો એ બહુ સરસ કહેતા હતા કે હું પ્રીચિંગ માટે ગયો હતો. તો કે પ્રીચિંગ માટે ગયો હતો તો કે ત્યાં આગળ ભાઈ હતા, બહુ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. તો મેં એમને કન્વિન્સ કરવા માટે લગભગ 15 મિનિટ સુધી સમજાવ્યું કે કૃષ્ણ છે, ભગવાન છે, અને ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું જોઈએ, ભાગવતમ સાંભળવું જોઈએ, તેમ બધી વાત કરી. ખાસી બધી બહુ ડિટેલમાં જેને કહેવાય કે છે ગોલોક ચાર્ટ ને બધું સમજાવ્યા પછી એમને પૂછ્યું કે તમને કેવું લાગ્યું, એટલે તમને સમજ પડી કે ના પડી એમ. એટલે પેલા ભાઈ કે હા હા બહુ સમજ પડી, કે જીવન બહુ સરળ થઈ જાય કે આ બધું કરીએ ને એટલે કે લાઈફ ઇઝ વેરી પીસફુલ અને શાંતિ મળે આપણને. મને તો એ બરાબર લાગ્યું. એટલે આ મારા જે ભક્ત મિત્ર છે એ કહેતા હતા કે જ્યાં જેટલા લેવલની આપણને જરૂર હોય એટલું આપણે એનાથી વધારે આપીએ તો પણ એની જે ક્ષમતા હોય એ જ લેવલનું એ ગ્રહણ કરી શકે. એનાથી બિયોન્ડ એ જે છે એ વિચારી ના શકે, કારણ કે એના જીવનમાં એટલી બધી તકલીફ હોય તો એના માટે શાંતિ જે છે એ મેક્સિમમ, આઈ મીન બેસ્ટ. હા, શાંતિ મળી ગઈ, દેટ્સ ઓલ રાઈટ. હાયર ડોઝ જે છે એની જરૂર ના હોય, રાઈટ. સો એવી રીતે કર્મકાંડો જે છે એમાં બધું જ લખેલું છે કે જેને જેવું જોઈએ એવું એને આપેલું છે કે ઠીક છે એ લેવલ પર થોડુંક આગળ વધશે, થોડુંક વધારે, અને પછી ધીરે ધીરે અલ્ટિમેટ ગોલ જે છે કે આપણે વાત કરીએ કે ઇસ્કોનમાં ભક્તો કે છે કૃષ્ણ ભગવાન છે, વાય એમને ખબર છે, બરાબર. બાકી 99% ઓફ ધ પોપ્યુલેશન એમને ખબર નથી, રાઈટ. કારણ કે ભગવાનની જે ભગવદ્ ગીતા છે એમના શબ્દોમાં બોલેલી, એનું અધ્યયન, એના અંદર ઉતરીને એને વાંચવાનું, પ્રભુપાદ કે જે શુદ્ધ ભક્ત છે એવા ભક્તોનું ભાવાર્થ સમજવાનો મોકો 99% જન સમુદાયને મળતો જ નથી. એટલે they will never be clear, right? That's all right. We don't want to confront કે આમ છે. તમે તમારું કન્ટિન્યુ કરો એન્ડ ધેન સ્લોલી યુ રીડ, તમારું વાંચન વધે. તમે મેઇન વસ્તુ છે જે જીવનમાં શું છે, ભક્તોનો સત્સંગ, જે ગઈકાલે પણ આવ્યું હતું. મંદ ભાગ્યાનું મિનિંગ શું છે કે જીવનમાં સત્સંગ ના મળવું એ મોટામાં મોટું કમ ભાગ્ય અથવા મંદ ભાગ્ય અથવા અનફોર્ચ્યુનેટ સિચ્યુએશન કહેવાય. ક્યારેક ભક્તોનો સત્સંગ મળવો અને એમની સાથે રહેવાનો સત્સંગ મોકો મળવો, એમની સેવા કરવાનો મોકો મળવો, એમના મુખેથી ભગવાનના ગુણ, રૂપ, લીલા અને આવું જે ભાગવદ્ ગીતા અને ભાગવતમ સાંભળવાનો મોકો મળવો, ધેન આપણે મંદ ભાગ્યમાંથી સુભાગ્યા એટલે ભાગ્યશાળીની કેટેગરીમાં આવી, અપગ્રેડેશન થઈ જાય, રાઈટ. એટલા માટે ઋષિ મુનિએ કીધું છે કે ભાઈ બધાને આ શક્ય નહીં મળે, ઇટ વિલ નોટ બી પોસિબલ. અહીંયા આગળ શરૂઆતમાં ભાવાર્થમાં જે સ્ટેટમેન્ટ છે ને, જબરજસ્ત ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે, બહુ મોટું સ્ટેટમેન્ટ છે. આત્માને ભૌતિક પદાર્થ તથા ભૌતિક તત્વોથી વિભિન્ન ગણવામાં આવે છે. તે બંધારણીય રીતે આધ્યાત્મિક છે અને તેથી ગમે તેટલા ભૌતિક આયોજનથી તે સંતોષ પામતો નથી. આપણે આની ઉપર જ સમજો કે
મે બી કલાકો સુધી આપણે ચર્ચા કરીને એટલીસ્ટ આને ગ્રહણ કરી શકીએ ને તો એમ કહી શકાય કે આપણું સ્પિરિચ્યુઅલ એન્ડ્યોવર, જે આપણું આધ્યાત્મિક આપણું ટાર્ગેટ છે, આધ્યાત્મિક આપણું વિકાસ કરવાનું લક્ષ્ય છે, એ લક્ષ્યમાં આપણે હરણફાળ ભરી શકીએ. હરણફાળ એટલે બિગ જમ્પ. આત્માને તમે સમજો, પ્રભુપાદ શું કહે છે, આત્માને ગમે તેટલા ભૌતિક આયોજનથી સંતોષ પમાડી શકાતું નથી. આપણે એક પછી એક કોઈને કોઈ જીવનમાં ટાર્ગેટ અને ભૌતિક, જેને કહેવાય એન્ડ્યોવર, રાખતા જઈએ કે આટલા પૈસા થયા, હજી આનાથી થોડા ડબલ થઈ જાય, ટ્રિપલ થઈ જાય તો પછી શાંતિ. અથવા તો બાળકને સ્કૂલમાં મૂકી દીધો, હવે કોલેજમાં જતો રહે ને તો શાંતિ. કોલેજમાં જાય તો કે ગ્રેજ્યુએટ થઈ જાય ને પછી પોતાનો બિઝનેસ કે પોતાનો જોબ કરી લે ને તો શાંતિ. જોબ કરતા લાગી જાય તો કે પછી લગ્ન કરી લે ને પછી મારા જીવનમાં શાંતિ. લગ્ન કરી દે તો કે એને બાળક આવી જાય ને એટલે આપણે કોઈ ચિંતા નહીં. વન આફ્ટર અનધર, રાઈટ? આપણે માઇલસ્ટોન પર માઇલસ્ટોન મૂકતા જઈએ છીએ, કન્ડિશન મૂકીએ છીએ. આપણે આપણા જીવનમાં સુપ્રસિદ્ધતિ નહીં થવાની, સંપૂર્ણપણે તુષ્ટ સંતુષ્ટ નહીં થવાની શરતો મૂકતા જઈએ છીએ કે ના ભાઈ, ડોન્ટ ગેટ સેટિસ્ફાઈડ, હજી આ છે, આનાથી પણ સંતોષ ના પામશો, હજી આ છે, રાઈટ? એમ કરીને આપણે જેને છે ને બહારને હાઈ કરતા જઈએ છીએ. પણ પ્રભુપાદ ભાવાર્થમાં સમજાવે છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ. જો આ હું સમજી શકું ને આને હું ઉતારી શકું તો મારું જે આધ્યાત્મિક જીવન જે છે એ એક નવા આયામ પર લઈ જઈ શકીએ આપણે. કે કંઈ પણ એન્ડ્યોવરથી, કોઈ પણ જાતના ભૌતિક પ્રયાસોથી આત્માને સંતોષ થવાનો નથી. ગમે તેટલા મારી પ્રસિદ્ધતિ એટલે મારી પ્રસિદ્ધિ વધી જાય, મને ગમે તેટલું ધન સાંપડે, મને ગમે તેટલી શક્તિ સાંપડે, અને ગમે તેટલું મારું જેને કહેવાય કે કલ્પતરુની નીચે બેસું ને બધી ઈચ્છાઓ પૂરી થાય, છતાંય આત્માને સંતોષ થવાનો નથી. બહુ મોટું સ્ટેટમેન્ટ છે. તમને બધાને કંઈ પ્રશ્ન હોય તો આના વિશે તાત્કાલિક આપણે ડિસ્કસ કરી શકીએ છીએ, પણ ધીસ ઇઝ ધ બેસિક, જેને કહેવાય ને કે આ ભાગવતમ અને ભગવદ્ ગીતામાં જયારે આપણે આટલા મહિનાથી, મે બી મોર દેન અ યર ઇન ગુજરાતી આપણે પ્રવેશ કર્યો છે, ત્યારે આ વસ્તુ સમજવી અને ખરેખર એને આત્મસાત કરવી એ અત્યંત જરૂરી છે. આપણે બીજા બધા જ આપણા પ્રયાસો, એન્ડ્યોવર્સ છે, એનાથી ક્યારેય સંતોષ નથી મળવાનો. આ જયારે એક રિયલાઇઝ, ભગવાનના સાક્ષાત પાર્ષદ એવા પ્રભુપાદને અહીંયા આગળ મોકલીને કૃષ્ણજી આપણને આ કહી રહ્યા છે. ધીઝ આર ધ વર્ડ્સ ઓફ કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ? આપણને લાગે કે મને સંતોષ મળવાનો છે, આનંદ મળવાનો છે, એ નથી. યસ, anybody has any point we can discuss. This is very very big point, very important point. અને ક્યારેક આપણા પેલા મૂળિયા હોય ને, સમજના મૂળિયા હલાઈ દે, રાઈટ? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ ઉજ્જવલ પ્રભુ. સર, આત્મા ગણવું કે મન ગણવું? હા, એટલે તમે અહીંયા આગળ જે શબ્દ છે એની સાથે કનેક્ટ કરવા માંગો છો, રાઈટ? ઓકે. આત્મા જે છે શબ્દ, એનો ડિક્શનરી મિનિંગ અથવા તો વૈદિક સાહિત્યમાં એનો જે મિનિંગ છે એ આત્માને 3 રીતે અલગ અલગ રીતે ડિફાઇન કરવામાં આવ્યો છે. પહેલો આત્મા એટલે આપણો સોલ, આપણો આત્મા જે આપણી અંદર છે, પરમાત્માની સાથે છે. બીજું, ઘણી જગ્યાએ શરીરને પણ આત્મા તરીકે ગણવામાં આવ્યું છે. ઘણી જગ્યાએ ઇન્દ્રિયો અને મનને પણ આત્મા તરીકે કહેવામાં આવ્યું છે. એટલે આમ જોવા જાઓ તો આપણી જે સંતુષ્ટિ છે એ જ્યાં સુધી આત્મા સંતુષ્ટ ના થાય ત્યાં સુધી મન, ઇન્દ્રિયો કે શરીર એને સંતુષ્ટિ મળવાની જ નથી. ટેમ્પરરીલી એવું લાગે કે કંઈક જોઈતું હોય એ મળી ગયું તો એમ લાગે કે હા શાંતિ થઈ ગઈ. જસ્ટ પીરિયડ, શોર્ટ ટાઈમ, ઇમિડિયેટલી એનો આનંદ જે છે એ જતો રહે ને પછી કંઈક બીજું જોઈએ આપણને, રાઈટ? એટલે આત્મા એટલે અત્યારે તમે સોલ કન્સિડર કરી શકો છો, પણ ઇફ સોલ ઇઝ નોટ સેટિસ્ફાઈડ, માઇન્ડ, સેન્સીસ એન્ડ બોડી એટલે મન, ઇન્દ્રિયો અને શરીરને પણ સંતોષ મળવાનો નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. હરે કૃષ્ણ પ્રભુ. ઇઝ ઇટ ક્લિયર? હા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો થોડું ભારે છે, વાગોળવા જેવું છે. પેલી ગાય બેસીને નહીં કે અંદર પેલા ખાઈ લે અને પછી વાગોળ, તો ચોક્કસ વાગોળવા જેવી વાત છે. અને ટાઈમ એન્ડ અગેન હંમેશા ને હંમેશા વાગોળવી જોઈએ એવી વાત છે કે મને બીજા કશાથી સંતોષ થવાનો નથી. અને આગળ પ્રભુપાદ આ જ વાક્યમાં કહે છે કે બધા શાસ્ત્રોમાં અલગ અલગ કીધેલું છે, ભલામણ પણ કરેલી છે, પણ સૂત ગોસ્વામી જે છે એ
સર્વ શાસ્ત્રોના સારને વર્ણવે એવું નૈમિષારણ્ય ઋષિઓ એમને વિનંતી કરે છે. પ્લીઝ ટેલ. બ્રુહી, કૃપા કરીને કહો. કેવું સરસ શબ્દ વાપર્યો છે પ્રભુપાદે, કૃપા કરીને કહો. પ્લીઝ ટેલ, એવું નહીં કે ટેલ, રાઈટ? બ્રુહી એટલે ટેલ, એવું નહીં, કયો એવું નહીં, કૃપા કરીને કહો. અને નેક્સ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, વર્ણ વ્યવસ્થા ઉપર એક વાત કહેવામાં આવી છે. એકચ્યુઅલી વર્ણ અને આશ્રમ વ્યવસ્થા આપણે બીજા અધ્યાયમાં વધારે ડિટેલમાં જોશું. અહીંયા આગળ વર્ણ અને આશ્રમ શું છે, પણ ઓવરઓલી બધાને ખબર છે કે 4 પ્રકારના વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બરાબર? બ્રાહ્મણ હોય તો એમાં સત્વગુણ પ્રધાન હોય, ક્ષત્રિય હોય તો એમાં રજોગુણ પ્રધાન હોય, વૈશ્ય હોય તો એમાં રજોગુણ પ્રધાન હોય, થોડો તમોગુણ હોય, અને શૂદ્ર હોય તો એમાં તમોગુણ પ્રધાન હોય, થોડોક રજોગુણ હોય. સો ધીસ ઇઝ ધ કોમ્બિનેશન. પણ આશ્રમ બહુ મહત્વનો છે. વર્ણ ચાહે ગમે તે હો, અને એ પણ ગુણ કર્મ વિભાગ ભગવાને કીધું છે, ગુણ અને કર્મથી બને છે. છતાં એ કાંઈ પણ હોય, બધા જ જે જીવનના તબક્કા છે, જે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ, બધાને આશ્રમ કીધેલા છે. ગૃહસ્થાશ્રમ એટલે એવું નહીં કે હું મારી, જેને કહેવાય, ઇન્દ્રિય તૃપ્તિ માટે બધા જ પ્રકારના સાધનોને વસાવું. ગૃહસ્થાશ્રમ બધી છૂટ છે ના, એને પણ આશ્રમ કીધો છે. આ શ્રમ કરવાનો છે. એમાં શેના માટે? ભગવાન માટે શ્રમ કરવાનો છે. જે કંઈ પણ કાર્ય કરો, જે કંઈ પણ એફર્ટ કરો, એ ભગવાન માટે કરવાનું છે. તો વર્ણ અને આશ્રમ, એકચ્યુઅલી વર્ણાશ્રમ શું છે? ઘણી જગ્યાએ શાસ્ત્રોનું જ્યારે લોકો વાંચન કરતા હોય તો એવું વિચારે છે કે વર્ણાશ્રમ વ્યવસ્થાને જો આપણે ફોલો કરશું ને તો આપણને ભગવાન મળી જશે. ઇવન રામાનંદ રાય અને ચૈતન્ય મહાપ્રભુનો સંવાદ છે, ત્યારે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ દક્ષિણમાં જાય છે, રામાનંદ રાય જે છે એ ત્યાંના રાજાના એક મુખ્યમંત્રી કે મતલબ વેરી હાઈ પોઝિશન હોય છે, એમના એડવાઇઝર કે એ ટાઈપની, અને એ એમને મળવા આવે છે. અને એ કહે છે કે હું બધી જ રીતે પતિત છું, જન્મથી પણ હું શુદ્ર છું, ને હું ગૃહસ્થી છું, તમે સંન્યાસી છો, જન્મથી પણ તમે બ્રાહ્મણ છો, તમે બહુ જ નોલેજેબલ છો, અને હું તો બિલકુલ અજ્ઞાની છું. અને ચૈતન્ય મહાપ્રભુ કહે છે કીબા શુદ્ર, એટલે તમે શુદ્ર છો કે ગૃહસ્થી છો કશો ફેર નથી પડતો. એકમાત્ર કૃષ્ણ ભક્તિનો જે સાયન્સ જાણે છે એ જ સર્વોત્તમ છે. કોઈ પણ આશ્રમ, કોઈ પણ વર્ણમાં હો, દેટ ડઝન્ટ મેટર. ચૈતન્ય મહાપ્રભુ ખુદ ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર, એ આ શબ્દો બોલે છે. અને એટલા માટે વર્ણ એમને પૂછે છે કે જીવનનું ધ્યેય કેવી રીતે હાસિલ કરી શકાય. ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે, ભગવાન પોતે ભક્તને પૂછે છે. તમે જુઓ તો રામાનંદ રાય જવાબ આપે છે કે વર્ણાશ્રમ વ્યવસ્થાથી. ચૈતન્ય મહાપ્રભુ ના પાડે છે. એવા ઘણા બધા ક્વેશ્ચન આન્સર પછી હા પાડે છે. પણ એનું અહીંયા આગળ વર્ણાશ્રમ વ્યવસ્થા જે છે એટલા માટે કહેવામાં આવે છે કે આપણે દાખલા તરીકે ઘરનો સ્લેબ ભરતા હોઈએ, બધાએ ઘર બનાવ્યું હશે અથવા જોયું હશે કે ઘર કેવી રીતે બને, તો શટરિંગ કરવામાં આવે, ખબર છે? નીચે પેલા પતરાના ચોસલા મારવામાં આવે, એટલે એ ચોસલા લગાવી દે પેલા ખીલ્લીથી ને એનાથી, અને પછી એની ઉપર પેલું કોન્ક્રીટિંગ કરે, રાઈટ? સ્લેબ ભરે. એટલે એ જે શટરિંગ છે, એ શટરિંગ શું કરે છે? શટરિંગ પોતે કઈ સ્લેબ થોડો છે કે એવું હોત તો પછી શટરિંગ જ કાયમ ના રાખી દે. શું કામ પહેલા સ્લેબ ભરી દે અને પછી શટરિંગ કાઢી નાખે? કારણ કે શટરિંગ ઇઝ અ ફેસિલિટેશન ફોર સ્લેબિંગ. સ્લેબ કરવા માટે શટરિંગ જે છે એ સપોર્ટ પૂરો પાડે, પછી એનું કામ પૂરું થઈ જાય એટલે કાઢી લેવાનું. એવી રીતે આપણે આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે વર્ણ આશ્રમની વ્યવસ્થા ભગવાને કહે છે મુત્સૃજ્યમ, ભગવાને પોતે બનાવી છે, સાયન્ટિફિકલી બનાવી છે, ગુણ અને કર્મથી બનાવી છે, જન્મથી નથી બનાવી. તો એ વ્યવસ્થા જે છે એ સપોર્ટનું કામ કરે છે. ઘણા બધા લોકો ત્યાં જ સંતોષ પામી જાય છે. હું આ 4 રીતે કામ કરું વર્ણ આશ્રમ વ્યવસ્થામાં તો લાઈફનો ગોલ અચીવ થઈ ગયો. નો, દેટ ઇઝ નોટ ધ પોઈન્ટ. દેટ ઇઝ ઓનલી બેસિક. આપણે બીજા અધ્યાયમાં બહુ સરસ રીતે જોશું. તો એ એક બેસિક છે, પણ એ બેસિક પણ બહુ મહત્વનું છે. એનું ખાલી એક ચમકારો, એક ઉદાહરણ આપી દઉં. ઘણા બધા લોકો આપણી સાથે વડીલો પણ છે. વર્ણ આશ્રમ વ્યવસ્થાનું અંતિમ જેને કહેવાય ને કે પહેલું, એ શું છે ખબર છે? થોડું અઘરું છે, હાર્ડ છે, કડવું લાગે સાંભળવું, પણ મૃત્યુ જે છે ને એ મૃત્યુ તમારા ઘરમાં નહીં થવા દેવાનું. થોડુંક અઘરું લાગે. તમારા કુટુંબીજનો અથવા તમારા જેની સાથે તમારો બહુ હાર્ડ રિલેશન હોય ને, ત્યાં આગળ જો મૃત્યુ થાય ને તો then there are all chances કે at the time of death you will be very hardly connected. ઘણા બધા ભક્તો એવા છે ઇસ્કોનમાં, હું તમને કહીશ કે સેંકડો નહીં ને હજારો ભક્તો જે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરે છે.
જ્યારે એવું લાગે કે વાનપ્રસ્થમાં આવી ગયા છે, 60-70 વર્ષના થયા છે, they will go to માયાપુર or વૃંદાવન, they will stay there very happily. અને તમે જુઓ સવારના વૃંદાવન પરિક્રમા કે એમાં હજારો લોકો તમને જોવા મળે, અથવા રાતના 2 વાગે ઉઠીને જપ ચાલુ કરવાવાળા, રોજના 64 માળા કરવાવાળા, 128 માળા કરવાવાળા. કેમ? they know the end of the life is the most important point of my life, that is the test of my life. અને ત્યારે જો તમે, કારણ કે ઘણી વાર આપણને શું હોય કે ભાઈ હું ઘરે રહું, મારી સારી સેવા શુશ્રૂષા થાય, મને કંઈ થાય તો હોસ્પિટલ લઈ જાય, પણ જે વર્ણ આશ્રમ વ્યવસ્થાને સારી રીતે સાયન્ટિફિકલી જાણે છે એને ખબર છે કે ધેટ ઇઝ ધ ટેપ પોઈન્ટ. ત્યાં આગળ પકડાય છે માણસ, એનું એટેચમેન્ટ જે છે ને છૂટતું નથી. લાસ્ટ ટાઈમ ઓફ ધ લાઈફ એઝ અ વર્ણ આશ્રમ વ્યવસ્થા છેલ્લો પાર્ટ શું છે? વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ્તાશ્રમ. આપણે ડિટેલમાં પણ ચર્ચા કરીશું, પણ અલ્ટિમેટલી 50 to 75 વાનપ્રસ્થાશ્રમ અને પછી દેન સંન્યાસાશ્રમ, સંન્યાસ લેવાનો છે. પણ પહેલા જેવું નથી કે જંગલમાં જઈને રહેવાનું છે. તમે ધામમાં જઈને વ્યવસ્થિત રહી શકો, બહુ જ ઓછા ખર્ચે, મિનિમમ તમારા એક્સપેન્સથી, અને ફૂલ ટાઈમ ડેડિકેટેડલી, રાઈટ? લોકો 64 માળા કરે, 8 કલાક મિનિમમ માળા કરે, 2 કલાક પ્રભુપાદના પુસ્તકો ભગવદ્ ગીતા ભાગવતમ વાંચે, 2 કલાક પ્રીચિંગ કરે, રાઈટ? અને મંગળા આરતી ને આખો જે સવારનો જે પ્રોગ્રામ હોય એ બધું એટેન્ડ કરે. ધીસ ઇઝ ધ લાઈફ. અને ત્યારે એવું અનેક વર્ષો સુધી જીવ્યા પછી જ્યારે એન્ડ આવે, ત્યાં ભક્તિ વેદાંત મેનોર કરીને છે, આઈ થિંક વૃંદાવન. એટ ધ ટાઈમ ઓફ ડેથ દૂરથી પણ લોકો એને ત્યાં લઈ આવે કે અગર ખબર પડે, અને એને પહેલાથી કીધેલું હોય કે વેન આઈ એમ એટ ધ ડેથ પ્લીઝ બ્રિંગ મી ધેર. ત્યાં સ્પેશિયલ ફોર જસ્ટ ડાઈંગ ત્યાં આગળ આવે, ત્યાં આગળ રહે ભક્તોની વચ્ચે, અને દેન દે લીવ ધેર બોડી. ધેટ ઇઝ ધ ગોલ ઓફ વર્ણાશ્રમ વ્યવસ્થા. આપણું એટેચમેન્ટ જે બંધન, મારી પ્રોપર્ટી, મારા પરિવારજન, એમાંથી છૂટવાનું, બરાબર? એટલે અહીંયા આગળ જે ઋષિમુનિઓને અનુરોધ કરે છે, અહીંયા આગળ પ્રભુપાદ પણ લખે છે કે આ યુગના પતિત આત્માઓ માટે વર્ણાશ્રમ વ્યવસ્થાના વિવિધ શાસ્ત્રોના ઉપદેશોને સમજવાનું ને આચરવાનું શક્ય નથી. ફર્ધર એમાં એક બીજું ક્લેરિફિકેશન કરી દઉં કે વર્ણ અને આશ્રમ વ્યવસ્થા એટલે શું? મને એવું લાગે કે હું ગૃહસ્થી છું એટલે હું બધું પાલન કરું છું. એકચ્યુઅલી ગૃહસ્થ આશ્રમના નિયમો બહુ કડક છે. એવું લખ્યું છે કે ગૃહસ્થી જ્યાં સુધી એને જમવાનું હોય ને તો એને બહાર જવાનું ઘરની 3 વાર મોટેથી બૂમ પાડવાની, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, કોઈ ભૂખ્યું છે, અને કોઈ ના આવે, અથવા તો કોઈ આવે તો એને આપીને એને ખાવાનું. શક્ય છે આજના જીવનમાં? શક્ય નથી લાગે. ગૃહસ્થાશ્રમનો જ નિયમ છે. આપણે પોસિબલ નથી એ કરવાનું, રાઈટ? એક હાથે નમસ્કાર ન કરવા, રાઈટ? અને એ ખબર પડે પછી પણ આપણે એક હાથે નમસ્કાર કરીએ, દેટ ઇઝ નોટ રાઈટ. પુરુષોને દંડવત પ્રણામ કરવા જોઈએ, પંચાંગ ન કરવા જોઈએ. એટલે ન કરવા જોઈએ ઇન ધ સેન્સ કે દંડવત પ્રણામ જે છે બહુ જ શક્તિશાળી છે, જબરજસ્ત શક્તિશાળી છે કમ્પેર ટુ પંચાંગ. તો પુરુષો માટે અલાઉ છે, તો પંચાંગ પ્રણામ કરવા જોઈએ. સો આપણને ખબર હોય અને વી ડોન્ટ ફોલો. એટલે પ્રભુ અહીંયા લખે છે ને કે સમજવાનું ને આચરવાનું બે શક્ય નથી. આપણને સમજાવવા વાળા પણ ઓછા હોય અને આપણને આચરણમાં રાખવા વાળા પણ ઓછા હોય. રઘુનાથ દાસ ગોસ્વામી હતા, એ રોજના 1000 દંડવત પ્રણામ કરતા હતા. 1000, બીકોઝ એમને ખબર હતી કે શું મહત્વ છે એનું, રાઈટ? એટલે આ બધું જે છે સમજવું અને આચરવું બે, કારણ કે એને વાંચવું પડે અને એને ઉતારવું પડે, એ બહુ અઘરું છે. એટલે બીજા બધા કર્મકાંડને છોડો અને ઋષિમુનિઓ એમને કહે છે કે પ્લીઝ અમને અમારું જે બેસ્ટ, તમે તો આ બધાના જાણકાર છો, માસ્ટર છો, રાઈટ? અમને તો એવું કહો જે એકદમ સરળ હોય. ગઈકાલે પણ આવ્યો તો શબ્દ હે અંજસા હતો ને, સરળ, સીધું, સિમ્પલ એવું કહો કે જે કળિયુગના લોકો એકદમ સુખપૂર્વક, જેને કહેવાય સુસુખમ, ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે ને સુસુખમ કરતું અવ્યયમ, બહુ સરળતાપૂર્વક કરી શકે, રાઈટ? ઘેર બેઠા કરી શકે એવું કહો. તો એ સાથે આજની ચર્ચા આપણે સમાપ્ત કરીશું, કારણ કે શ્લોક અને એની અંદરના જે ગુડ પોઈન્ટ છે એ બધા બહુ જ મહત્વના હતા. એટલે નાનો ભાવાર્થ હોવા છતાં વી હેવ નોટ ટેકન ધ નેક્સ્ટ વન. અને પહેલો જે આ પોઈન્ટ છે જે આપણે કીધું છે કે આત્માને બીજા કોઈ ભૌતિક આયોજનથી સંતોષ થવાનો નથી, એને મમળાવવાનો છે, વારે વારે વિચારવાનું છે, અને જેથી કરીને આપણું એટેચમેન્ટ છે ઓછું થાય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ प्रपात की जय, भगवतम की जय। हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे राम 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 Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. कृष्ण.